હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. તો આજે આપણે સ્ટાન્ડર્ડ 7માં યુનિટ નંબર 1 શરૂ છે. એમાં આપણે એક્ટિવિટી 11 કરવાની છે. તો આપણે એક્ટિવિટી આગળ જોઈ લીધી, 10 સુધી કમ્પ્લીટ કરી છે. તો આજે આપણે એક્ટિવિટી 11મી શરૂ કરશું. તો ક્વેશ્ચન નંબર 18 છે. એમાં રીડ ધ ફોલોઈંગ ટેક્સ્ટ એન્ડ આન્સર ધ ગિવન ક્વેશ્ચન. આપેલો ફકરો વાંચો અને પ્રશ્નનો જવાબ આપો. એટલે આપણે અહીંયા નાની એવી એક સ્ટોરી આપેલી છે. ફકરો વાંચીને એના નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ ક્વેશ્ચન નંબર 18. એમાં આપણે ફકરો જોઈએ. આસમા અને રિઝવાન નામના બે પાત્રો છે, બે કેરેક્ટર છે. કેટલા છે? બે. આસમા અને રિઝવાન. તો આપણે શરૂ કરીએ. આસમા લીવ ઇન ગાંધીનગર. આસમા ક્યાં રહેતી હતી? તો કે ગાંધીનગર. વન ડે હર કઝિન રિઝવાન કમ હિયર. એક વખત એનો કઝિન ભાઈ છે એ રિઝવાન એને ઘરે આવે છે. શી વેન્ટ ટુ ધ બસ સ્ટેશન ટુ રિસીવ એટલે લેવું. એ ત્યાં ગઈ, બસ સ્ટેશને ગઈ અને એના ભાઈને લઈને આવી. તે રિટર્ન હોમ. તે લોકો ઘરે આવ્યા. રિટર્ન પાછું ફરવું. રિટર્ન એટલે શું થાય? પાછું ફરવું, પાછા ઘરે આવ્યા. આસમા ઓપન ધ ડોર એન્ડ. આસમાએ દરવાજો ખોલ્યો. આસમા રિઝવાન આવો આવો, વેલકમ. ઓહ વોટ ડુ આઈ સી. હવે છે આસમા રિઝવાનને કહે છે આવો આવો, સ્વાગત છે તારું મારા ઘરે. તો પછી એ જોવે છે ઘરમાં. ઓહ વોટ ડુ આઈ સી. મેં આ શું જોયું? રિઝવાન વોટ ઇઝ ધીસ. હવે રિઝવાન કહે છે શું છે? ધીસ ઇઝ યોર હાઉસ આસમા. શું આ તારું ઘર છે આસમા? આસમા યસ અનફોર્ચ્યુનેટલી ઇટ ઇઝ માય હાઉસ. અનફોર્ચ્યુનેટલી એટલે કમનસીબે. હા, કમનસીબે આ મારું જ ઘર છે. રિઝવાન બટ યુ કાન્ટ અરેન્જ થિંગ લાઈક ધીસ. પણ તે આ રીતે ઘર કઈ રીતે ગોઠવેલું છે? મતલબ કઈ રીતે અરેન્જ કરેલું છે? ઓનલી અ મંકી કેન ડુ ઇટ. કે ઘરમાં આવીને મંકીએ ઘર છે વેરવિખેર કરી નાખેલું છે. તો એ કહે છે ખાલી આ મંકીએ આ રીતે કરી નાખ્યું છે. આસમા ઓહ માય ગોડ ધ બેક ડોર વોઝ નોટ ક્લોઝ. આઈ ફોરગોટ ટુ ક્લોઝ ઇટ. આસમા કહે છે ઓ હે ભગવાન, જે પાછળનો દરવાજો, બેક ડોર પાછળનો દરવાજો છે મેં બંધ નહોતો કર્યો, હું ભૂલી ગઈ હતી. ફોરગોટ એટલે ભૂલી જાઉં. રિઝવાન ઓ ડિયર લુક ધેર ઓન ધ ટ્રી. પછી રિઝવાન કહે છે ઓ ડિયર તું સામે જો, ટ્રી ઉપર જો, ઝાડ ઉપર જો. ધ લકી મંકી ઇઝ ઇટિંગ યોર પોટેટો ચિપ્સ. જે લકી નસીબદાર મંકી વાંદરો છે એ તારી પોટેટો ચિપ્સ ખાઈ ગયો છે. આસમા ધોઝ ચીપ વેટ ફોર યુ. જે આ ચીપ હતી એ તારા માટે હતી. આસમા રિઝવાનને કહે છે સો ધ મંકી ઇઝ લકીયર ધેન યુ. તો મંકી છે એ લકી છે તારી કરતાં. રિઝવાન ઓકે લેટ્સ રીઅરેન્જ ધ રૂમ ઇન સિવિલાઇઝ વે. તો ચાલ આપણે પાછું ઘર જે રીતે હતું એ રીતે ગોઠવી નાખીએ. આસમા લેટ્સ ડુ ઇટ હૂપ હૂપ. અને આસમા એવો અવાજ કરે છે કે ચાલ, અને હૂપ હૂપ કરતો અવાજ કરે છે. હવે આપણે નીચેના ક્વેશ્ચન આન્સર જોઈશું. ક્વેશ્ચન નંબર 1 વેર ડઝ આસમા લીવ. તો આસમા ક્યાં રહેતી હતી? તો કે આસમા લીવ ઇન ગાંધીનગર. આપણે પહેલી લાઈને જોઈ હતી. આસમા ક્યાં રહેતી હતી? ગાંધીનગર. બીજું વોટ વોઝ નોટ ક્લોઝ બાય આસમા. આસમાએ શું બંધ નહોતું કર્યું? તો કે ધ બેક ડોર ઓફ ધ હાઉસ વોઝ નોટ ક્લોઝ બાય આસમા. ધ બેક ડોર પાછળનો દરવાજો આસમાએ ક્લોઝ બંધ નહોતો કર્યો. હુ હેઝ ઇટન પોટેટો ચિપ્સ. કોણ ખાઈ ગયું હતું પોટેટો ચિપ્સ? અ મંકી હેઝ ઇટન ધ પોટેટો ચિપ્સ. શું કોણ ખાઈ ગયું હતું? મંકી હતો એ પોટેટો ચિપ્સ ખાઈ ગયો હતો, વાંદરો. હવે આપણે નેક્સ્ટ પેજ તરફ જોઈએ. તો ચોથો ક્વેશ્ચન આપેલો છે ફોર whom were the potato chips kept. કોને માટે રાખેલી હતી પોટેટો ચિપ્સ અને કોણ લકી થઈ ગયું? તો આન્સર છે ધ પોટેટો ચિપ્સ વેર કેપ્ટ ફોર રિઝવાન. કોને માટે રાખી હતી? તો કે રિઝવાન માટે એને તૈયાર કરીને રાખી હતી. પાંચમું વાય ધ રૂમ વોઝ રિક્વાયર્ડ ટુ બી રીઅરેન્જ. શા માટે રૂમ છે જરૂરી હતું, રિક્વાયર્ડ જરૂરી પાછું ગોઠવવું? તો કે આન્સર ધ રૂમ વોઝ રિક્વાયર્ડ ટુ બી રીઅરેન્જ બીકોઝ. રૂમ છે પાછું જરૂરી હતું ગોઠવવાનું કારણ કે મંકી એન્ટર ધ રૂમ એન્ડ મેસ અપ એવરીથિંગ. જે મંકી છે એ આવી ગયો હતો અને ઘર વેરવિખેર કરી નાખ્યું હતું. હવે આપણને એક્ટિવિટી 12 આપેલી છે. તો એમાં આપણે જોઈએ વોટ ડીડ ધ મંકી ડુ. હવે આગળ કીધું છે કે મંકીએ શું કર્યું. તો જોઈએ પેરેગ્રાફ જોઈએ પહેલાં. ધ મંકી એન્ટર ધ રૂમ. પહેલાં તો શું કર્યું હશે આપણે વિચારવાનું. તો કે મંકી પહેલાં પાછળના દરવાજેથી અંદર આવ્યો છે. ધ મંકી એન્ટર ધ રૂમ.
પહેલાં તો એન્ટર એટલે પ્રવેશવું. પહેલાં મંકી છે એ વાંદરો છે અંદર પ્રવેશ્યો છે. ઇટ સ્કેડ ઓલ ધ થિંગ્સ, એણે બધું વેરવિખેર કરી નાખ્યું. ધ ટેબલ ફેન ઇઝ ઓન ધ કોટ, જે ટેબલ ફેન હતો એની જગ્યા પણ ફેરવી નાખી. ઇટ વોઝ ઓન ધ ટેબલ નિયર ધ કોટ, જ્યાં ટેબલ પાસે ટેબલ ફેન હતો એ એણે બીજી જગ્યાએ રાખી દીધો. ધ મંકી બ્રોક ધ સ્ટડી લેમ્પ, જે સ્ટડી લેમ્પ હતો એ તોડી નાખ્યો. બ્રોક એટલે તોડવું. અને ટોર ધ બુક, અને બુકને પણ ફેંકી દીધી. ધ મંકી ટુક આઉટ શૂ ફ્રોમ ધ શૂ સ્ટેન્ડ, અને એન્ડ થ્રુ અ ધેમ આઉટ, અને શૂ સ્ટેન્ડ પાસે ગયો હશે અને એને બધા ચપ્પલ પણ વેરવિખેર કરી નાખ્યા અને ફેંકી દીધા. ધ મંકી થ્રુ ધ સ્ટેચ્યુ ઓન ધ ફ્લોર, અને મંકીએ છે એ શું કર્યું, સ્ટેચ્યુ પૂતળું કોઈ બી હશે એ એણે ફેંકી દીધું ફ્લોર પર, જમીન પર. ઇટ વોઝ ઇન ધ કોર્નર, એ ક્યાં હતું તો કે ખૂણામાં હતું. ધ કપબોર્ડ વોઝ ક્લોઝ, અને જે કપબોર્ડ હતો કબાટ હતો એ પણ એણે ખોલેલો હતો. નાવ ઇટ ઇઝ બંધ હતો તો નાવ ઇટ ઇઝ ઓપન, અત્યારે એ ખુલ્લો છે. ધ મંકી પુટ ધ ફ્લાવર વાઝ ઓન ધ સોફા, અને જે ફ્લાવર વાઝ હતો ફૂલદાની હતી એ ક્યાં રાખી દીધી તો કે સોફા ઉપર. ઇટ વોઝ ઓન ધ સ્ટૂલ, એ ક્યાં હતી તો કે સ્ટૂલ ઉપર, ટેબલ ઉપર. ઓલ ધ ચેર વેર અપસાઇડ ડાઉન, અને બધી ચેર હતી ખુરશી હતી એ નીચે ફેંકી દીધી. તો હવે પાછા આપણે ક્વેશ્ચન નંબર 19 કરીએ. 19મો, સે વેધર ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ આર ટ્રુ ઓર ફોલ્સ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. હવે પહેલું જોઈએ, ધ મંકી એન્ટર ધ ક્લાસરૂમ, તો મંકી ક્લાસરૂમમાં એન્ટર થયો તો નો, રોંગ આવશે. શું આવશે? રોંગ. હવે જોઈએ બીજું, ધ ટેબલ ફેન વોઝ ઓન ધ સોફા નિયર ધ કોટ, ટેબલ ફેન ક્યાં હતો કે સોફા પાસે હતો તો નહીં, ટેબલ પાસે હતો, જે સ્ટડી લેમ્પ હતો ત્યાં. તમને પાઠ્યપુસ્તકમાં પિક્ચર બી આપેલું છે, જોજો. નિયર ધ કોટ તો રોંગ એમાં આવશે. ત્રીજું, ધ મંકી બ્રોક ધ સ્ટડી લેમ્પ એન્ડ ટોર ધ બુક, મંકીએ સ્ટડી લેમ્પ તોડી નાખ્યો હતો અને બુક પણ વેરવિખેર કરી નાખી હતી તો કે સાચું. ચોથું, ધ મંકી ટુક આઉટ ચપ્પલ ફ્રોમ ધ શૂ સ્ટેન્ડ, નો, એણે ત્યાં નહોતા રાખી દીધા, એણે પણ વેરવિખેર કરી નાખ્યા હતા તો રોંગ આવશે. પાંચમું, ધ સ્ટેચ્યુ વોઝ ઇન ધ મિડલ ઓફ ધ રૂમ, સ્ટેચ્યુ ક્યાં હતું તો કે મિડલ રૂમની વચ્ચોવચ્ચ હતું તો કે નહીં, ક્યાં હતું કોર્નર ઉપર હતું તો એ પણ રોંગ આવશે. 6, ધ મંકી પુટ ધ ફ્લાવર વાઝ ઓન ધ બેડ, ના, રોંગ આવશે. એમાં શું આવશે? રોંગ. ક્યાં રાખી દીધો તો કે સોફા પર. ધ કપબોર્ડ 7, ધ કપબોર્ડ વોઝ ઓપન, નાવ ઇટ ઇઝ ક્લોઝ, કપબોર્ડ છે એ ઓપન હતો, ખુલ્લો હતો અને અત્યારે બંધ છે તો કે ના, પહેલાં બંધ હતો અને પછી ખુલેલો હતો, તે પણ રોંગ. ઓલ ધ ચેર વેર અપસાઇડ ડાઉન, તો કે સાચું. આપણે લાસ્ટમાં જોઈ બધી ચેર પણ એણે ઉપર નીચે કરી નાખીને. હવે આપણે છે લેટ અસ લર્ન મોર. હવે 20મો સવાલ છે, રાઇટ ધ રાઇમિંગ વર્ડ એઝ શોન ઇન ધ એક્ઝામ્પલ યુ કેન યુઝ એ ડિક્શનરી. ઉદાહરણ પ્રમાણે સરખા વિચારવાળા શબ્દો લખો, શબ્દકોશનો ઉપયોગ કરી શકો છો. આપણે અહીંયા શબ્દકોશનો ઉપયોગ કરીને આપણે સરખા ઉચ્ચારવાળા અર્થ લખવા, રાઇમિંગ વર્ડ લખવાના છે. તો જોઈએ એક્ઝામ્પલ, બેગ, ટેગ. એક્ઝામ્પલ આપણે આગળ ઘણીવાર રાઇમિંગ વર્ડ આવી ગયા છે તો આપણે શરૂ કરીએ. રાઇટ, બ્રાઇટ, ફેર શું છે? આર અને બીનો. રાઇટ અને બ્રાઇટ ઉચ્ચાર સરખો થયો છે. બોલતી વખતે જે ઉચ્ચાર સરખો થાય એને શું કહેવાય? રાઇમિંગ વર્ડ. બીજું, બેલ, સેલ, શું છે? બેલ અને સેલ. ત્રીજું, સોંગ, લોંગ, શું છે? સોંગ, લોંગ. ચોથું, બ્લેક, સ્લેક. પાંચમું, થિંક, રિંગ. છઠ્ઠું, સીટ, નીટ. જોશો તો તમે બધામાં આપણે રાઇમિંગ જે ઉચ્ચારણ છે એ સરખું થાય છે. 7, ક્લિયર, નિયર. 8, ફૂટ, શૂટ. 9, રફ, કોટ. 10, ટોપ, કોપ. 11, ફેન, કેન. રોઝ, પોઝ. ફ્લોક, ક્લોક. ફેસ, રેસ. બ્રેક, શેક. તો આપણે આ બધા રાઇમિંગ વર્ડ જોયા. તમે તમારી રીતે બીજા પણ રાઇમિંગ વર્ડ લખી શકો છો શબ્દકોશનો ઉપયોગ કરી. હવે નેક્સ્ટ પેજ ફેરવીએ તો આપણે 21 છે.
21મો રાઇટ ધ સેન્ટેન્સ એઝ શોન ઇન ધ એક્ઝામ્પલ. આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્યો લખો. આપણને ઉદાહરણ આપેલા છે એ પ્રમાણે આપણે વાક્ય લખવાના છે. તો આપણને વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ એ 3 રીતે વાક્ય આપેલા છે. તો એક્ઝામ્પલ જોઈએ. સુમન રાઇટ્સ અ લેટર. સુમન પત્ર લખે છે, વર્તમાન કાળ થયો. સુમન રોટ અ લેટર. સુમને પત્ર લખ્યો એટલે ક્રિયા બની ગયેલી છે ભૂતકાળમાં. સુમન વિલ રાઇટ અ લેટર. સુમન પત્ર લખશે, હવે ભવિષ્યમાં કરવાનો છે. એ રીતે આપણે અહીંયા સેન્ટેન્સ બનાવવાના છે. તો પેલું જોઈએ. નીતિન ડ્રિંક્સ મિલ્ક. નીતિન દૂધ પીએ છે, વર્તમાન. પછી ભૂતકાળ. નીતિન ડ્રેન્ક મિલ્ક. નીતિને દૂધ પીધું, એ ક્રિયા પતી ગયેલી છે. નીતિન વિલ ડ્રિંક મિલ્ક. નીતિન દૂધ પીશે, હજી ક્રિયા કરવાની બાકી છે. બીજું, આઈ ક્લીન માય રૂમ. હું મારો ઓરડો સાફ કરું છું, ક્રિયા શરૂ છે. આઈ ક્લીન માય રૂમ. મેં મારો ઓરડો સાફ કર્યો, ક્રિયા પતી ગયેલી છે. આઈ વિલ ક્લીન માય રૂમ. હું મારો ઓરડો સાફ કરીશ, ભવિષ્યમાં કરવાનું છે. ત્રીજું, મિસિસ વ્યાસ ટીચીસ ઇંગ્લિશ. શ્રીમતી વ્યાસ અને અમને ઇંગ્લિશ અંગ્રેજી ભણાવે છે. મિસિસ વ્યાસ ટોટ ઇંગ્લિશ. શ્રીમતી વ્યાસે અમને અંગ્રેજી ભણાવ્યું. હવે ટીચનું શું થઈ જાય? ભૂતકાળ, ટોચ. મિસિસ વ્યાસ વિલ ટીચ અસ ઇંગ્લિશ. હવે વિલ આવશે. શું? ભૂતકાળ, ભવિષ્યકાળ છે એટલે વિલ આવશે. શ્રીમતી વ્યાસ અમને અંગ્રેજી ભણાવશે. ચોથું, ભાનુ રિંગ ધ બેલ. ભાનુ ઘંટ વગાડે છે, ક્રિયા શરૂ છે. ભાનુ રેંગ ધ બેલ. ભાનુએ ઘંટ વગાડ્યો. ભાનુ વિલ રિંગ ધ બેલ. ભાનુ ઘંટ વગાડશે. પાંચમું, ધ પ્રિન્સિપાલ એન્ટર ધ ક્લાસરૂમ. પ્રિન્સિપાલ વર્ગખંડમાં પ્રવેશે છે. છઠ્ઠું, ધ પ્રિન્સિપાલ એન્ટર ધ ક્લાસરૂમ. પ્રિન્સિપાલ વર્ગખંડમાં પ્રવેશે. ધ પ્રિન્સિપાલ વિલ એન્ટર ધ ક્લાસરૂમ. પ્રિન્સિપાલ વર્ગખંડમાં પ્રવેશે. તો આપણે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળમાં કઈ રીતે એકનું એક વાક્ય લખાય એ રીતે આપણે જોયું. હવે 22મો ક્વેશ્ચન કરીએ. રાઇટ ધ પાસ્ટ ટેન્સ ફોર્મ. ભૂતકાળના સ્વરૂપો લખો. આપણે આપેલા છે એના બધા ભૂતકાળના રૂપ લખવાના છે. તો એપ્લાય, તો ઈડી લગાડ્યું છે, એપ્લાઇડ. શું થાય છે? એપ્લાય. વાયનું આઈ થઈ જાય છે, એપ્લાઇડ. બીજું, સી, સો. ત્રીજું, કમ, કેમ. ચોથું, ફીલ, ફેલ્ટ. પાંચમું, થિંક, થોટ. છઠ્ઠું, ટીચ, ટોટ. સાતમું, બાય, બ્રોટ. બ્રિંગ, બ્રોટ. ટેલ, ટોલ્ડ. 10મું, થ્રુ, થ્રુ. 11મું, ગ્રો, ગ્રુ. 12મું, ફ્લાય, ફ્લુ. 13મું, રિંગ, રેંગ. 14મું, સિંગ, સેંગ. 15મું, ડ્રિંક, ડ્રેંક. અને 16મું, કોપી, કોપીડ. હવે નેક્સ્ટ પેજ ઉપર જોઈએ તો તમને 23 કરીને આપેલો છે ક્વેશ્ચન. રાઇટ એ ફ્યુ સેન્ટેન્સીસ અબાઉટ યોર ફેવરેટ બાઇસિકલ. તમારી મનપસંદ સાયકલ વિશે મુદ્દા પરથી વાક્યો બનાવો. આ તમારે જાતે બનાવવાના છે, પણ આપણને અહીંયા આપી દીધેલું છે. તો જોઈએ. પેલું છે નેમ, કોઈ પણ નામ લખવાનું છે. કલર, પછી સીટ, વ્હીલ, પેડલ, લુક, સ્પેશિયલ. આપણે આગળ છે બાયસિકલ, સ્માઇલ ઇન ધ મિરર વાળું આપણે જોયું હતું, એટલે આપણને બાયસિકલનું અહીંયા આપેલું છે. તો જોઈએ માય ફેવરેટ બાયસિકલ. આન્સર જોયો. ઓન માય લાસ્ટ બર્થડે માય ફાધર ગિફ્ટેડ મી એ બાયસિકલ. ગયા વખતેના બર્થડેમાં મારા પિતાએ મને બાયસિકલ ગિફ્ટ કરી. ઇટ ઇઝ ધ લેટેસ્ટ મોડલ ઓફ લેડી બર્ડ. જે લેડી બર્ડ નામની બાયસિકલ આવે છે એ લેટેસ્ટ મોડલ હતું. ઇટ ઇઝ બોડી ઇઝ ઇન કોમ્બિનેશન ઓફ પિંક એન્ડ પર્પલ કલર. કેવો કલર હતો? પિંક અને પર્પલ કલરનો, જાંબલી અને ગુલાબી કલરનો. અ બિગ બાસ્કેટ ઓન ઇટ્સ ફ્રન્ટ વ્હીલ એડ ટુ ઇટ્સ બ્યુટી. એ આગળ છે બાસ્કેટ પણ આપેલી હતી. ઇટ ઇઝ વ્હીલ આર બિગ એન્ડ હેવ શાઇનિંગ સ્પોક્સ. એના વ્હીલ હતા એ મોટા હતા અને શાઇનિંગ આપતા હતા. ઇટ ઇઝ પેડલ આર વેરી ઇઝી ટુ મૂવ. એના પેડલ હતા એ આસાનીથી મારી શકાય એવા હતા. આઈ કેન ઇઝીલી પેડલ ધ બાઇસિકલ ટુ મૂવ ઇટ વિથ એ ગ્રેટ સ્પીડ. હું એ રીતે ઇઝીલી પેડલ મારી શકતો હતો અને ઘણી બધી ગ્રેટ સારી સ્પીડ આવતી હતી. ઇટ ટુ લુક સો સ્પેશિયલ ધેટ ઓલ માય ફ્રેન્ડ આર ફ્રેન્ડ ઓફ ઇટ. એ બધા કરતાં સ્પેશિયલ, બધા ફ્રેન્ડ કરતાં મારી બાઇસિકલ જે હતી એ સ્પેશિયલ હતી. આઈ લવ ટુ રાઇડ માય બાઇસિકલ. મને રાઇડ કરવી મારી બાઇસિકલમાં બહુ ગમતી. પણ તમારે જાતે લખવાનું છે, આમાંથી જોઈને કરવાનું નથી. હવે છે ક્વેશ્ચન નંબર 24.
રાઇટ વોટ ડીડ યુ ડુ ઇન ધ સ્કૂલ યસ્ટરડે. ગઈકાલે તમે શાળામાં શું કર્યું તે લખો. તો આપણે જોઈએ, આ પણ તમારે તમારા નોટબુકમાં જાતે જ લખવાનું છે, પણ આપણને અહીંયા આપી દીધેલું છે. બની શકે તો પ્લીઝ ટ્રાય કરજો તમારે જાતે. યસ્ટરડે ઇન ધ મોર્નિંગ જસ્ટ આફ્ટર કમ્પ્લીટ ધ એસેમ્બલી. પ્રાર્થના ખંડમાં જ્યારે હોલમાં પ્રાર્થના પૂરી થઈ પછી વી સડનલી કમ ટુ નો ધેટ અવર મેથ્સ ટીચર ગોઈંગ ટુ ટેક સરપ્રાઇઝ ટેસ્ટ. અને અમને ખબર પડી કે અમારા મેથ્સ ટીચર છે, ગણિતના સર છે, એમને સરપ્રાઇઝ ટેસ્ટ લેવાના છે. ઇનિશિયલી આઈ વોઝ ક્વાઇટ ટેન્સ બટ ધેન આઈ રિયલાઇઝ ધેટ આઈ ન્યૂ ઇચ એન્ડ એવરી ક્વેશ્ચન ગિવન ઇન ધ પેપર. જે હું ખૂબ ટેન્શનમાં આવી ગયો અને મને પછી રિયલાઇઝ થયું કે જે ક્વેશ્ચન પેપરમાં આવ્યા થાય એ જ હશે. ધેન વી હેડ એ ગેમ પીરિયડ. અને પછી કયો પીરિયડ શરૂ થયો તો કે ગેમનો. વી પ્લે બેડમિન્ટન એન્ડ આઈ વોન ધ મેચ. અને પછી બેડમિન્ટન રમ્યા અને હું એમાં જીતી ગયો. આ ઇન રિસેસ. અને રિસેસમાં વી એટ ફ્રોમ ઈચ અધર. અને અમે બધાએ ભેગા નાસ્તો કર્યા. લંચ બોક્સ એન્ડ એન્જોય અલર્ટ. લંચ બોક્સમાં ભેગા નાસ્તો કર્યા અને આનંદ મેળવ્યો. આફ્ટર અટેન્ડિંગ ધ પીરિયડ ઓફ સાયન્સ એન્ડ ઇંગ્લિશ આઈ વોઝ વેરી ટાયર્ડ. અને પછી અટેન્ડ એટલે બેસવું, હાજરી આપી. અને છેલ્લે કયો સાયન્સ અને ઇંગ્લિશનો પીરિયડ લઈને હું થાકી ગયો. તો આપણું આ લેસન યુનિટ નંબર 1 છે એ પૂરું થાય છે. અને તમારે આઈ બુકમાં સાથે જ તે કમ્પ્લીટ કરવાનું છે. સ્પેલિંગ છે અને આઈ બુકમાં જે ક્વેશ્ચન આન્સર છે એ બી કમ્પ્લીટ કરવાના છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ગ્રામર શરૂ કરીશું. થેન્ક્સ એવરીવન.